હેલો નમસ્કાર મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે। અને આજે આપણે વિઝિટ કરવાના છે રાજપીપળાની અંદર આવેલું પોઈચા ગામની અંદર નીલકંઠ ધામ, જેને સ્વામિનારાયણ પંથ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું છે। આ મંદિર ખૂબ જ મોટા એરિયાની અંદર સ્થાપિત કરવામાં આવ્યું છે અને ખૂબ જ ઝીણવટભરી ડિઝાઇનો સાથે અને મોટી મોટી કલાકૃતિઓ સાથે આને બનાવવામાં આવી છે। તો ચાલો આપણે આજે ફરીશું નીલકંઠ ધામ પોઈચા। મિત્રો, સ્વામિનારાયણ પંથ દ્વારા સ્થાપિત કરેલું આ નીલકંઠ ધામ, જે રાજપીપળાથી ખૂબ જ નજીક પોઈચાની અંદર આવેલું છે અને અહીંયા ખૂબ જ ઘણી માત્રામાં દિવસ દરમિયાન, રાત્રિ દરમિયાન લોકો વિઝિટ કરવા માટે આવે છે, દર્શન કરવા માટે આવે છે નીલકંઠ ધામના। અને અહીંયા રહેવાની પણ ખૂબ જ સારી ફેસિલિટીઝ એવી બનાવવામાં આવી છે। ખૂબ જ મોટા એરિયાની અંદર આ મંદિર બનાવવામાં આવેલું છે, એટલે અહીંયા રહેવાની, ખાવા પીવાની અને ફરવાની ખૂબ સારી ફેસિલિટીઝ નર્મદા નદીના કિનારે ખૂબ જ સુંદર વાતાવરણની અંદર આ મંદિર બનાવવામાં આવેલું છે, એટલે અહીંયા ખૂબ શાંતિ મળે છે। જો તમે પણ આ મંદિરનું વિઝિટ કરવા માંગતા હોય તો બારડોલીથી આ કમસે કમ 150 કિલોમીટરની અંદર આવેલું છે। ભરૂચથી પણ નજીક પડે છે અને જો તમે બરોડાથી આવો છો તો ત્યાંથી પણ નજીક પડે છે। અને બસની ફેસિલિટીઝ, ગવર્મેન્ટ બસની ફેસિલિટીઝ છે, અથવા તમે પોતાની એ ગાડી લઈને આવો છો તો પણ અહીંયા રાત્રિ રોકાવાની સારી ફેસિલિટીઝ અહીંયા આપવામાં આવી છે। તો એકવાર જરૂરથી પોઈચા નીલકંઠ ધામ ભગવાન સ્વામિનારાયણનું મંદિરનું વિઝિટ કરવું અને અહીંયા દર્શન કરવું।
મિત્રો આજે તમે જોઈ રહ્યા છો એક રથયાત્રા છે જે સાંજે 5:30 થી 6ની અંદર કાઢવામાં આવે છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન નીલકંઠની આ રથયાત્રા હાથીની ઉપર નીલકંઠ ભગવાન બેઠા છે અને એની પાછળ જે રથો આવી રહ્યા છે એમાં નીલકંઠ ભગવાનની મૂર્તિઓ અને એમની પૂજા કરતાં મંદિરની પ્રદક્ષિણા કરવામાં આવે છે. સાંજે અડધો કલાક માટે આ એક રથયાત્રા ખૂબ ધૂમધામથી બેન્ડ વાજા અને ફટાકડાના સાથે ફટાકડા ફોડી અને આ રથયાત્રાને અહીંયા ફેરવવામાં આવે છે અડધો કલાક મંદિરની ફરતે, અને લોકો એના દર્શન કરી શકે એ માટે આ રથયાત્રા કરવામાં આવે છે. અને સાંજે આરતીના સમય થાય તે પહેલાં આ રથયાત્રાને ખૂબ જ ધૂમધામથી લોકો સ્વાગત કરી અને આ મંદિરની ફરતે ફેરવે છે. તો આપણે પણ દર્શન કરીશું આ રથયાત્રાના, અને તમે પણ જો આવો છો તો સાંજનો સમય અહીંયા રોકાઈ અને આ રથયાત્રાના દર્શન જરૂરથી કરવા અને ધન્ય થવું. હવે આ જો નજારો તમે જોઈ રહ્યા છો તો એ રાતના સમયનો છે. જો તમે રાત્રિ દરમિયાન અહીંયા મંદિરે જે લાઇટિંગો થાય છે, કલરિંગ લાઇટનું જે ડેકોરેશન કરવામાં આવ્યું છે, જો એ જોવા માંગતા હોય તો તમારે રાત્રિ જરૂર અહીંયા રોકાવું પડે. અને આજે અત્યારે જોઈ રહ્યા છો એ રાત્રિનો સમય છે. સાંજે 6:30 પછી જ્યારે અંધારું થાય છે ત્યારે બધી મંદિરોની જે ડેકોરેશન કરવામાં આવ્યું છે કલરફુલ લાઇટથી ખૂબ જ સુંદર, અને તમે જોઈને તમને ખૂબ ગમે, શાંતિ થાય અને આનંદ આવે એવું લાઇટિંગ અને વાતાવરણ, ઠંડુ વાતાવરણ નદી કિનારે, અને ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા જે લોકો આવે છે એ રાત્રિ ખાસ રોકાય છે આ નજારો જોવા માટે કે રાતે જે કલરફુલ લાઇટથી જે મંદિરને સજાવવામાં આવ્યું છે, આખા જે એમનું મંદિરનું આંગણ છે તેને સજાવવામાં આવ્યું છે, તો એ રાતે જોવાનો આનંદ કંઈ અનેરો જ હોય છે. તો તમે જોઈ શકો છો કલરફુલ લાઇટથી ગાર્ડનો અને મંદિરોને સજાવવામાં આવ્યા છે. તો આ રાતનો નજારો ખૂબ જ સુંદર છે.